સહજાનંદ એજ્યુકેશન યુટ્યુબ ચેનલ કુહુ ગુજરાતી ધોરણ 4 પાઠ 8 આપણે આગળના ચેપ્ટરમાં ભાગ 1 ટામેટાની દડી રમે દાદા દાદી ના પ્રશ્નો જોયા. આજે આપણે એમાંથી બીજા ભાગમાં આગળ વધીશું. આપણે અહીંયાથી અટક્યા હતા, તો ચાલો આગળ જોઈએ. સવાલ પહેલો, તમારે ફરીથી આ રમત રમવી હોય તો ગાંધી ટીમમાં રહો કે અંગ્રેજ ટીમમાં? શા માટે? અમારે ફરીથી આ રમત રમવી હોય તો અંગ્રેજી ટીમમાં રહીએ, જેથી ખબર પડે કે અમારાથી કેટલા આઉટ થઈ શકે. આગળ જોઈએ, પહેલો દાવ કોનો હતો? પહેલો દાવ અંગ્રેજ ટીમનો હતો. સૌથી પહેલા મીઠાની ઢગલી સુધી કોણ પહોંચ્યું? સૌથી પહેલા મીઠાની ઢગલી સુધી અશોક પહોંચ્યો. કોણ કોણ આઉટ થયા? હરેશ, ધ્રુવ અને આલોક આઉટ થયા. હરેશ, ધ્રુવ અને આલોક આઉટ થયા. તમારી ટુકડી મીઠાની ઢગલી સુધી પહોંચે એ માટે તમે શું કર્યું હતું? અમારી ટુકડી મીઠાની ઢગલી સુધી પહોંચે એ માટે સતર્ક રહ્યા હતા. શું કર્યું હતું? સતર્ક રહ્યા હતા, એટલે કે સાવધાન રહ્યા હતા. ગાંધી ટીમના સભ્યોને મીઠાની ઢગલી સુધી ન પહોંચવા દેવા તમે શું કર્યું હતું? ગાંધી ટીમના સભ્યોને મીઠાની ઢગલી સુધી ન પહોંચવા દેવા અમે પાટા પર જ દોડીને આઉટ કર્યા. તેમને ખાનામાંથી બહાર ન નીકળવા દીધા અને નીકળે તો એમને અડકી જવાનો પ્રયત્ન કર્યો હતો. રમતમાં બે ટુકડી પાડવા માટેની કોઈ પણ 3 રીત વિશે કહો. રમતમાં બે ટુકડી પાડવાની રીત: ખેલાડીના નામોની ચિઠ્ઠી બનાવવી, બે ટીમના કેપ્ટન એક એક ચિઠ્ઠી ઉપાડી અને બે ટીમ બનાવે. બીજું, બે ટીમના કેપ્ટન ચિઠ્ઠી વગર વારાફરતી નામ બોલીને બે ટીમ બનાવે. ત્રીજું, હથેળીઓ ઊંચી નીચી કરીને પણ બે ટીમ બનાવાય. બરાબર, ચાલો આગળ જોઈએ. હજી હવે આપણે અહીંયા સંયોજન આપેલા છે એની ખાલી જગ્યા ભરવાની છે. યોગ્ય શબ્દ મૂકી ખાલી જગ્યા ભરો. કેમ કે, પણ, તેથી, પરંતુ, અથવા. બરાબર, ચાલો. પહેલું, દાદા ગુસ્સે થાય, ખાલી જગ્યા કદી મારે નહીં, પણ કદી મારે નહીં. રુદ્ર તો ઠીક, પલકને પણ દાદીની આ વાતની ખબર નહોતી. શું લખીશું આમાં? પણ. આજે મારે વહેલા ઘરે જવું પડશે, ખાલી જગ્યા અમારે બહાર ગામ જવાનું છે. તો શું લખીશું આપણે? કેમ કે. હું, ખાલી જગ્યા મારી બહેન, હું અથવા મારી બહેન કોઈક તો રોજ એકાદ તોફાન કરીએ જ. આગળ, પવન જોરદાર છે તેથી પતંગ ચગાવવાની મજા પડશે. મારે તો રમવું જ હતું પરંતુ બાપુજીએ પરાણે ભણવા બેસાડ્યો. આગળ, આજે વાર્તા સાંભળવાની ખૂબ મજા આવતી હતી તેથી ઘંટ વાગ્યા પછી પણ કોઈ ઊભું ન થયું. બરાબર ને? ખૂબ મજા આવતી સાંભળવાની, એટલે શું વાગ્યો? ઘંટ. તેથી, એટલે આપણે શું લખીએ અહીંયા? તેથી. બરાબર છે. ચાલો આગળ. તમે પેલું ટામેટાનું ગીત પાઠમાં જોયું હતું ને, તેના પ્રશ્નો છે. ટામેટાએ બંડી કેમ માગી? ટામેટાને ફ્રીજમાં શું લાગતી હતી? ઠંડી. તેથી શું માગી? બંડી. ટમેટાને ઠંડી લાગી ત્યારે તેને શું યાદ આવ્યું? ટમેટાને ઠંડી લાગી ત્યારે ડાળ પરનો અડકો દડકો રમતા હતા અને સવારનો મીઠો તડકો યાદ આવ્યા. ટમેટાને ઠંડી લાગી ફ્રીજમાં ત્યારે એને શું યાદ આવ્યું? કે જ્યારે એ ડાળ ઉપર હતા ત્યારે અડકો દડકો રમતા અને સવારનો મીઠો મીઠો તડકો યાદ આવ્યો. બરાબર, ચાલો આગળ જોઈએ. ટમેટું શું જોઈને ખુશ થઈ ગયું? ટમેટું દડદડ કરતું ફ્રીજની બહાર આવ્યું અને બારીમાંથી સૂરજ જોઈને ખુશ થયું. શું જોઈને ખુશ થયું? બારીમાંથી સૂરજ જોઈને. ટમેટાને ફ્રીજમાં કોની યાદ આવે છે? ટમેટાને ફ્રીજમાં પોતે જ્યારે ડાળ પર હતા ત્યારે અડકો દડકો રમતા તે અને સવારનો મીઠો તડકો યાદ આવે છે. ટમેટાએ કોની પાસે મદદ માગી? ટમેટાએ દૂધી માસી પાસે મદદ માગી. છઠ્ઠો સવાલ,
ટમેટાને ફ્રીઝ ગમે છે. કેમ ખબર પડી? ટમેટાને ફ્રીઝ ગમતું નથી, ફ્રીઝમાં તેને ખૂબ ઠંડી લાગતી હતી. મૂળાભાઈએ ટમેટાને ટપલી મારી અને ટમેટું ફ્રીજની બહાર આવી ગયું. તે વખતે ટમેટાએ બારીમાંથી સૂરજ જોયો અને એની ખુશીનો પાર ન રહ્યો. આ ઉપરથી એવું કહી શકાય કે ટમેટાને ફ્રીજ ગમતું નથી. ચાલો આગળ જોઈએ. ટમેટું કોને કોને થેન્ક યુ કહે છે? શા માટે? ટમેટાને મૂળાભાઈએ ટપલી મારી અને એ બહાર આવી શક્યું, તેથી એ મૂળાભાઈને થેન્ક યુ કહે છે. સડકો પાર કરીને બે કિરણો આવ્યા. ટમેટાને તડકો પહેરાવ્યો, તેથી એ કિરણોને પણ શું કહેશે? થેન્ક યુ કહેશે. બરાબર, ચાલો આગળ. ખાલી જગ્યા પૂરીએ. ખાલી જગ્યાનો દરવાજો વારંવાર ખોલવાથી લાઇટ બિલ વધારે આવે. ફ્રીજનો સૂરજના ખાલી જગ્યા ગરમી આપે. કિરણો. આગળ જોઈએ. સુરતની ખાલી જગ્યા ખૂબ વખણાય છે. ઘારી. મારા મામાના લગ્નમાં ખાલી જગ્યાનો હલવો બનાવ્યો હતો. દૂધીનો. બોરડી જોરથી હલાવી એટલે ટપ ટપ ખાલી જગ્યા દઈને બોર પડ્યા, ટપાક દઈને. ઉનાળામાં ડામરની ખાલી જગ્યા પર ચાલવું અઘરું છે, સડક પર. તો બાલ દોસ્તો, અહીંયા આપણે ભાગ 2 પાર્ટ 8 પૂર્ણ કરીએ છીએ.